नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण दस विषय विज्ञान एमनु पंदरमु चैप्टर आज शुरुआत करिए। तो ए चैप्टर नाम तो है आपलू पर्यावरण। तो आपलू पर्यावरण तो पर्यावरण शब्द जो तुमने बता परिचित छो, तो पर्यावरण कोने कहेवामां आवे छे? पर्यावरण तुम्हारा मम्मी पापा अथवा तो दादा दादी साथ तुम बैठा हो तरह ते एक वाक्य सांभळेलो हशे, एक वाक्य सांभळेलो हशे के पेला जो हवे वातावरण अथवा तो पर्यावरण, तो पर्यावरण छे रहेलो नथी। तो एप्लिकेशन शुं छे? तो पेला जो वातावरण એનું કારણ એ છે કે આપણી પ્રવૃત્તિઓ આપણે રોજબરોજના જીવનમાં પોલ્યુશન એટલે કે પ્રદૂષણ એટલું બધું કરીએ છીએ જેથી વાતાવરણ છે એ ખરાબ થતું જાય છે। તો કે એવું એક આ પર્યાવરણ વિષયનો એક ચેપ્ટર છે જે આગળના ધોરણમાં તમે ભણી ગયા છો અને આપણે ધોરણ દસ ની અંદર પણ ભણવાના છીએ। તો એ પર્યાવરણ શું, કઈ રીતે આપણે વાતાવરણને પર્યાવરણને અસર પહોંચાડીએ છીએ, તે કઈ રીતે નુકસાન કરીએ છીએ, વાતાવરણ છે આપણી સાથે કઈ રીતે જોડાયેલું છે, એના વગર જીવન શક્ય છે કે નથી, એ બધી જ માહિતી આપણે આ ચેપ્ટરની અંદર મેળવવાના છીએ। તો ચાલો હવે પર્યાવરણ વિશે વાત કરીએ। તો કે પર્યાવરણ, તો પર્યાવરણની અંદર તો કે બધા જ સજીવ અને નિર્જીવ બંને કારકો બંને ઘટકોનો સમાવેશ થાય છે। જીવજંતુ નિવસન તંત્રની આપણે વ્યાખ્યા આપીએ તો આપણે શું આવશે, કોઈ ભૌગોલિક વિસ્તારની અંદર
જૈવિક અને અજૈવિક કારકો અથવા તો ઘટકો છે એનો જે સમન્વય છે એ સમન્વય એક નિવસન તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો આ નિવસન તંત્ર તો કે બગીચાની વાત છે તો એક અલગ નિવસન તંત્ર છે. એના સિવાય કોઈ તમે જંગલની અંદર જાઓ તો કે જંગલની અંદર કેટલા બધા નિવસન તંત્ર જોવા મળે છે. તો કોઈ તળાવ હોય તો તળાવનું નિવસન તંત્ર છે. તો તળાવના નિવસન તંત્રમાં કયા જૈવિક અને અજૈવિક કારકો છે. તો જૈવિક કારકોની અંદર વાત કરીએ તો જળજ વનસ્પતિ છે, માછલી છે, ડેટકા છે, સાપ છે અને કીટકો છે, વિઘટકો છે. તો એ બધાનો જૈવિક કારકોની અંદર સમાવેશ થાય છે. અજૈવિક કારકો જોઈએ તો પાણી છે, જમીન છે, બીજું બધા પોષક દ્રવ્યો છે, આ બધા છે દ્રવ્યો અજૈવિક. તો એક આખું નિવસન તંત્ર બને. હવે બીજું કોઈ એક ભૌગોલિક સ્થાન નક્કી કરી દે. મારો કારકો ઘર છે અને આજુબાજુનો વિસ્તાર છે એની અંદર જૈવિક અને અજૈવિક ઘટકો જોઈએ તો આપણે એમને તો કે આપણા ઘર પાસે કોઈ નિવસન તંત્રની રચના કરવી હોય તો આપણે કોઈ આપણા ઘરની અંદર તો કે ફૂલછોડ હોય કે તુલસીનો છોડ હોય કે કડવા છોડ હોય તો એમાં તમે કીટકો છે, માટી છે, ભમરા છે, બદમાટી છે, તો આ બધા તમે કીટકો જોયા હશે. બીજા કોઈ કાશ્મીરના દેશતા એવા સજીવો પણ તમે તમારા ઘરમાં જોયા હશે. એના સિવાય તો કે આ તો સજીવોની વાત. હવે તો કે વિઘટન તો કે આપણે જ્યારે કોઈ સજીવ છે મૃત પામે ત્યારે સડી જાય છે તો વિઘટન થાય છે. તો એ પણ એક નિવસન તંત્રનો ભાગ છે. તો આવા ઘણા બધા નિવસન તંત્ર જોવા મળે છે. તો હવે જંગલ વિસ્તારની અંદર જાઓ તો અહીંયા તમને ઘણા બધા નિવસન તંત્રો જોવા મળે છે. અને જ્યારે તો સામાન્યમાં થોડા ઓછા જોવા મળે છે પરંતુ નિવસન તંત્ર તો જોવા મળે છે કે જેના વગર આપણું તંત્ર ચાલવું શક્ય નથી. હવે તો આ તો નિવસન તંત્રની વાત છે. તો મેં હમણાં જ શબ્દ વાપર્યો હતો વિઘટન. વિઘટકો શું કરે છે તો કે કોઈ એક માછલી પકડી લીધી. હવે માછલી પકડી તમે સાફ ના કરો એમને લાગી તો એમાં તમને જોવા મળશે કોઈ માછલી છે મૃત પામી ગઈ હોય એની અંદર જે વનસ્પતિ છે એ મૃત પામી જાય. જો એની અંદર એમને મળતી હોય તો તમને એવા જ સ્થિતિમાં તમને જોવા મળશે. પરંતુ આપણે થોડોક સમય જવા દઈએ, 5 દિવસ કે 7 દિવસ ગયા છે તો એ માછલી કે વનસ્પતિ છે આપણને જોવા મળતી રૂપાંતર કરી અને જમીન અંદર વેરી દે છે. મારો કે આપણે ઘણી વખત કોઈ કુટુંબ બની ગયેલું જોયું છે. તમે થોડોક સમય જશે એટલે એકદમ ત્યાંથી વાસ આવશે અને આખું ફૂલી ગયેલું તમને જોવા મળશે. હવે તમે થોડોક ટાઈમ જવા દેશો તો એ ત્યાંથી નષ્ટ થઈ ગયો હશે. એના અવશેષો થોડા એની માત્રામાં જોવા મળશે, બાકી તમને એના અવશેષો પણ જોવા મળશે નહીં. તો કે એ વિઘટકનું કામ છે. તો વિઘટકો શું કરે છે તો કે જે પ્રાણીની અંદર જે કાર્બનિક પદાર્થો રહેલા છે કાર્બનિક પદાર્થો અકાર્બનિક પદાર્થોની અંદર સરળ પદાર્થોની અંદર શું નાખે છે વિઘટન કરે છે. એટલા માટે એનું નામ પડ્યું છે વિઘટન. તો કે આ વિઘટન એ જે કાર્બનિક પદાર્થો છે ક્યાંથી એવા છે તો કે આગળ તો એને વનસ્પતિ કે કોઈ પ્રાણીને ખાધો છે તો એમાંથી એને કાર્બનિક પદાર્થો મળ્યા છે. એ કાર્બનિક પદાર્થોનું સરળ પદાર્થોની અંદર રૂપાંતર કરવા કામ પણ કરે છે વિઘટન. તો આપણે એ જોયું કે વનસ્પતિ ઉપર કીટકો અથવા તો પ્રાણી હોવા લાગે છે અને એ મૃત પામનાર તો કે એનું વિઘટન પણ કરે છે. બીજા સજીવ ઉપર જે ખોરાક નો આધાર રાખે છે તો એ આખી ચેઇન બને છે. શું કહેવામાં આવે છે? આહાર શૃંખલા. આહાર શૃંખલા ની અંદર તો સૌથી નીચેના સ્તર ઉપર જોઈએ તો આપણે લીધું છે આ શૃંખલાના બે સ્તર રહેલા છે. જે સ્તર પહેલા જે નિયંત્રણ અને ચાર સ્તરોની આપણે આ શૃંખલા રહેલી છે. તો આ શૃંખલાની અંદર સૌથી નીચે એવું રહેલું છે ઉત્પાદકો. તો ઉત્પાદકો એટલે કોણ? તો ઉત્પાદકો એટલે કે જે પોતાની જાતે ખોરાક બનાવે છે. પોતાની જાતે બનાવતા હોય એવા ખોરાક એવા કયા સજીવ
સૂર્યપ્રકાશ ની હાજરી માં જે ક્લોરોફિલ ની અંદર બેઠેલું છે, તો ક્લોરોફિલ સાથે તો તે શું કરે છે, પોતે કાર્બનિક પદાર્થો નું નિર્માણ કરે છે, જે ખોરાક તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. તો વનસ્પતિ છે એ આપણે શું છે, ઉત્પાદકો. તો એ ખોરાક માં પોતે વનસ્પતિ અને સાથે અમુક બેક્ટેરિયાઓ છે કે જે ઉત્પાદકોને સ્થાને મૂકવામાં આવે છે. તો ઉત્પાદકોની ઉપનિવાદ ઉત્પાદકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે પ્રાથમિક ઉપભોગ્યો. તો પ્રાથમિક ઉપભોગ્યો એટલે કે એવા પ્રાણીઓ કે એવા સજીવો કે જે વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરતા પ્રાણીઓ કે કીટકો કયા, તો કે ગાય ભેંસ વગેરે. તો આવા પ્રાણીઓ હવે કીટકો જોઈએ તો કે વનસ્પતિ તો કે જે તીડ છે, અમુક વનસ્પતિઓની ઉપર જોવા મળતી ઈયળો છે કે જે નાના નાના સૂક્ષ્મ કીટકો છે એનો સમાવેશ થાય છે, જે પ્રાથમિક ઉપભોગ્યો છે. અને પ્રાથમિક ઉપભોગ્યોની ઉપર તો આપણે દ્વિતીય ઉપભોગ્યો આવ્યો છે. તો દ્વિતીય ઉપભોગ્યો એટલે કે તો કે ડેટકો છે, કાચંડો છે, સાપ છે, તો આ બધા દ્વિતીય ઉપભોગ્યો છે. તો દ્વિતીય ઉપભોગ્યો એટલે કે આ છે પ્રાથમિક ઉપભોગ્યો છે, જે કીટકો છે, જે ઈયળ, ચીટીકોળો, કીડી, મકોડા એ બધું જે ખોરાક તરીકે ઉપયોગ કરે છે એને આપણે દ્વિતીય ઉપભોગ્યો કીધા છે. અને દ્વિતીય ઉપભોગ્યોની ઉપર આપણે તૃતીય ઉપભોગ્યો લેતા છે. તો તૃતીય ઉપભોગ્યો એટલે કે જે માંસાહારી પ્રાણીઓ છે, જે સિંહ, વાઘ, ગીધ, સામી વગેરે, જે આ દ્વિતીય ઉપભોગ્યો છે એનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય, તો એવા પ્રાણીઓને આપણે કેવા પ્રાણી કીધા છે, તૃતીય ઉપભોગ્યો. તો આ ખોરાકની આખી ચેઇન બની એના તબક્કા છે. હવે તો કે એની અંદર જે ઊર્જા સંગ્રહ થાય છે, તો કે એ ઊર્જા કઈ રીતે સંગ્રહ પામે છે અને કઈ રીતે એક સજીવમાંથી બીજા સજીવમાં કેટલા પ્રમાણમાં ઊર્જા જાય છે, તો કે એને આપણે જોઈએ તો કે નિવસન તંત્રમાં થતો ઊર્જાનું વહન. તો કે નિવસન તંત્ર કે નિવસન તંત્રના તબક્કા કે એની આને તબક્કા લેખા છે. નિવસન તંત્રમાં સૂર્યપ્રકાશ, ઉત્પાદકો, ગુણાહારીઓ, માંસાહારીઓ અને ઉચ્ચ માંસાહારીઓ. તો કે સૂર્યપ્રકાશ જે તમે સૂર્યપ્રકાશ એટલે શું હોય તો તમે બધા જાણો છો. ઉત્પાદકો કે હમણાં મેં કીધું કે ઉત્પાદકો એટલે સૂર્યપ્રકાશ અને વનસ્પતિ. સૂર્યપ્રકાશ ની હાજરીમાં જે વનસ્પતિ છે એ ખોરાક બનાવે છે, જે કાર્બનિક પદાર્થ બનાવે છે એને આપણે ઉત્પાદકો કીધા. હવે આ ઉત્પાદકો છે એની ઉપર મેં લીધું છે ગુણાહારીઓ. તો કે ગુણાહારીઓ એટલે કેવા પ્રાણીઓ, તો કે વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય એવા પ્રાણીઓ છે. એવા કે શું ગુણાહારીઓ એનાથી ઉપર છે માંસાહારી. ગુણાહારીઓનો જે ખોરાક તરીકે ઉપયોગ કરે છે એને આપણે કહીશું માંસાહારીઓ. અને આ માંસાહારી પ્રાણીઓ છે એનો ખોરાક તરીકે ઉપયોગ કોણ કરે છે, ઉચ્ચ કક્ષાના માંસાહારી. તો કે આપણે વાત કરતા હતા ઊર્જા વહન. તો કે જેટલી સૂર્યપ્રકાશ વનસ્પતિને મળે છે, જેટલો સૂર્યપ્રકાશ વનસ્પતિને મળે છે, તો કે એમાંથી તો કે એક ટકો એક ટકા જેટલી સૌર ઊર્જા છે વનસ્પતિ છે એ ખોરાક તરીકે એનો ઉપયોગ કરે છે. આપણે તો ઘણી બધી તો વનસ્પતિ સૂર્યપ્રકાશ મળે છે, એમાંથી માત્ર એક ટકો એ ઉપયોગ એમાં કરે છે ખોરાક બનાવવા. હવે આ જે ખોરાક બને છે હવે એનો તો આ વનસ્પતિ પાસે જેટલો કુલ ટોટલ ખોરાક બન્યો હતો, જે એક ટકા સૌર ઊર્જાથી જેટલો ખોરાક બન્યો હતો એના 10% ના 10% ખોરાક છે એ ગુણાહારીઓને મળે છે. આ જે 10% જે ઊર્જા એને ખોરાકમાંથી મળી છે જે ગુણાહારીઓને એ 10% ની અંદર તો કે એ પ્રાણી છે પોતાની રોજિંદી ક્રિયાઓ કરશે, પ્લસ તો કે પ્રજનન, પાચન, શ્વાસન વગેરે જેવી ઊર્જાઓની અંદર વાપરશે. અને એની પાસે જેટલી ઊર્જા રહી હશે એમના 10% તો કે ગુણાહારીઓ પાસે જેટલી ઊર્જા છે એના 10% જે ઊર્જા એ કોને મળે છે, માંસાહારીઓને મળે છે. તો આપણે જોઈએ આની પાસે ઉત્પાદકો પાસેથી સૂર્યપ્રકાશમાંથી ઉત્પાદકો કેટલી ઊર્જા મળી હતી 1%, અને 1% ઊર્જા હતી એના 10% ઊર્જા માત્ર કોને મળી, ગુણાહારીઓ. અને ગુણાહારીઓ પાસે જેટલી ટોટલ ઊર્જા હતી એ ટોટલ ઊર્જાના 10% છે માંસાહારીઓને મળે છે. તો આપણે જો જેમ સ્ટેપ અપ જાય છે એમ ઊર્જાનું પ્રમાણ ઘટે છે. તો
ઓછા પ્રમાણમાં શા માટે ઘટે છે તો આ બધી જે પ્રાણીઓ છે એ પોતાની રોજિંદી ક્રિયાઓ પ્રજનન જેવી વગેરે જગ્યા ઉપર એ પોતાની ઉર્જાઓ વાપરે છે એટલા માટે એના અમુક ભાગ જ એ આગળના સ્તરની અંદર ઉર્જા આપે છે અને જે આ માંસાહારી જે પ્રાણીઓ છે એને ખૂબ નાની એવી માત્રામાં એ ઉર્જા મળતી હશે તો કે આપણે જો સામાન્ય રીતે આપણો અંદાજ લગાવીએ તો વનસ્પતિઓ છે સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક મળે હવે જો ગુણાધારીઓ છે એને થોડી માત્રામાં એ પોતે ખોરાક મળે છે તો શા માટે ઉત્પાદકોની અંદર ઉર્જાનું પ્રમાણ કેવું વધારે પરંતુ આ માંસાહારી પ્રાણીઓ છે એને આ ગુણાધારીઓનો આહાર કરે છે એટલે એ એને મોટા પ્રમાણમાં જોઈએ છે અને માંસાહારીમાં ઉચ્ચ માંસાહારીમાં જાય તો આ માંસાહારીઓ
नुकसान पहुंचाड़े।